હું જયેશ આર પારેખ, અમદાવાદનો રહેવાસી. છેલ્લા 6-8 મહિનાથી મને નીમાં પ્રોબ્લેમ હતો, એટલે મેં મારુતિ ઓર્થોપેડિકમાં મેં નક્કી કર્યું કે ઓપરેશન કરવાનું. એનું કારણ છે કે મારા રેફરન્સમાં એક બેને કરાવ્યું તો એમને સારો એવો રિસ્પોન્સ મળ્યો તે કરવા. અને મેં તો ગઈકાલે ઓપરેશન કરાવીને આજે મને ડિસ્ચાર્જ પણ કર્યું છે. કેટલું ફાસ્ટ અને બહુ સરસ પ્રમાણેનું હતું. કોઈ તકલીફ નથી પડી ને બધી રીતે વ્યવસ્થિત માલ છે. ચાલવાનું પણ અમે ચાલુ કરી દીધું આજથી, અને સીડીઓ ચડવાનું પણ મેં ચાલુ કરી દીધું. કેમ કે આટલી જલ્દી મેં તો કોઈ બીજી વસ્તુ મને ખબર નહીં થાય નહીં લગભગ, પણ મને આ બહુ પ્લસ પોઈન્ટ મળ્યો એના. અને બધા ડૉક્ટરોને બધાનો બહુ સહકાર રહ્યો. સ્ટાફ લોકોએ બધા કોઓપરેટ થયા હતા, સ્વીપરથી માંડીને બધા હેડ તરીકેના બધા જેટલા પણ હતા બહુ સારી રીતે મને ટ્રીટ કર્યો.